ફ્રેન્ડ્સ, ઠંડીની આ સિઝનમાં આ ગરમા ગરમ સૂપનો એક સીપ લેશો તો છેક અંદર સુધી તમને ઘરમાં આટ પહોંચાડશે. સાથે સાથે સિઝનલ બીમારીઓ જેમ કે શરદી, કફ, ખાંસીમાં પણ ખૂબ જ રાહત આપશે. આપણે આજે બનાવીશું લેમન કોરિએન્ડર સૂપ. એમાં હું તમને એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવીશ જે તમારા સૂપને વધુ હેલ્ધી બનાવશે. મારી ચેનલ ઉપર જો નવા આવે હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અહીંયા ઝીણી કટ કરેલી ડુંગળી, ઝીણું કટ કરેલું આદું, લસણ ઝીણું કટ કરેલું અને કોથમીરની દાંડી ઝીણી કટ કરેલી, કોથમીરના પાન ઝીણા કટ કરેલા, અહીંયા ફણસી, ગાજર, કેબેજ અને લીલી હળદર ઝીણી કટ કરીને લીધું છે. હવે આપણે ગેસ ઓન કરીને એક વાસણ ગરમ કરવા મૂકી દઈએ. એમાં 1 ટેબલ સ્પૂન તેલ લઈશું. ગેસની ફ્લેમ સ્લો કરી અને 2 કળી લસણ જે છોલીને ઝીણું કટ કરીને લીધું છે એ એડ કરી લેવાનું છે. 2 કળી હલકું સાંતળી લેવાનું છે, બધું બ્રાઉન નથી કરવાનું. હવે એની અંદર એક નાનો ટુકડો આદું છોલી ધોઈ અને ઝીણો કટ કરીને લીધો છે એ એડ કરી અને સાંતળી લેવાનું છે. હવે તેની અંદર ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરીશું. ખૂબ જ નાની સાઈઝની લીધી છે અને ઝીણી કટ કરીને એડ કરી અને હલકી એવી સાંતળવાની છે. પાણીનો ભાગ બળે ત્યાં સુધી, બ્રાઉન નહીં કરીએ. હવે તેની અંદર કોથમીરની દાંડી જે પાણીથી વોશ કરીને લીધી છે એ પણ એડ કરી લેવાની છે, ઝીણી કટ કરીને. બધા જ વેજીટેબલ્સ કાચા પાકા રાખવાના છે. હવે તેની અંદર ફણસી ઝીણી કટ કરેલી એડ કરીશું, જે મેં 5 થી 6 નંગ લીધી છે અને પાણીથી વોશ કરી અને ઝીણી કટ કરીને લીધી છે. એને પણ સાંતળી લેવાની છે. અહીંયા કાચી પાકી જ રાખવાની છે. બધા જ ટોટલ વેજીટેબલ્સ સાંતળાતા 1 થી 2 મિનિટ જેટલો જ સમય થાય છે. ખૂબ ઝડપથી આ સૂપ બની જાય છે. હવે તેની અંદર આપણે અહીંયા મેં ગાજર એક નાનો ટુકડો અને નાનો ટુકડો હળદરનો, લીલી હળદર લીધી છે એ એડ કરી લઈશું. જે વેજીટેબલ્સ ના ગમતા હોય એ તમે સ્કીપ કરી શકો છો. હળદર પણ ધોઈ છોલી અને ઝીણી કટ કરીને લીધી છે. હવે તેની અંદર અહીંયા એકદમ નાનો ટુકડો કેબેજ ઝીણી કટ કરીને લીધી છે એડ કરી લેવાની છે અને કાચું પાકું સાંતળવાનું છે. બધું જ ટોટલ 1 થી 2 મિનિટમાં સરસ સાંતળાઈ જાય છે. એટલે 1 ટીસ્પૂન કરતાં ઓછું મીઠું એડ કરીએ. તમે તમારા ટેસ્ટ મુજબ એડ કરી શકો છો. અને આ માપ સાથે 3 વ્યક્તિ સૂપ પી શકે છે. હવે એની અંદર પાણી એડ કરી લઈએ. 1.25 ગ્લાસ જેટલું પાણી એડ કરી લેવાનું છે. જો તમારે વધારે બનાવવું હોય તો પાણી વધારે એડ કરી લેવાનું. હવે 1/2 ટીસ્પૂન કરતાં થોડોક ઓછો મરી પાવડર એડ કરી લેવાનો છે. હવે આ પાણી છે એ ઉકળે પછી આપણે આગળની પ્રોસિજર જોઈ લઈએ. હવે અહીંયા જે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ 1 ટેબલ સ્પૂન મેં જુવારનો લોટ લીધો છે અને 2 ટેબલ સ્પૂન પાણી નાખી અને સ્લરી બનાવી લીધી છે. આપણે જનરલી કોર્નફ્લોર લેતા હોઈએ છીએ, પણ આ સૂપને આપણે હેલ્ધી બનાવવાના છીએ એટલે તમે આ રીતે એડ કરી જોજો. પછી ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી સૂપ બનશે. અને એડ કરી લેવાનું છે સૂપમાં. સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે 1 થી 1.5 મિનિટ ઉકાળી લઈએ. હાઈ ફ્લેમ ઉપર ઉકાળી લેવાનું છે. હવે ફ્રેશ લીલા ધાણા એડ કરી લેવાના છે, જે કોથમીરના પાન. અને સૂપ આપણો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. હવે એની અંદર અડધું નંગ લીંબુનો રસ એડ કરી લઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી લઈએ. સૂપ આપણો તૈયાર થઈ ગયો છે. એને હવે સર્વ કરી લઈશું.
આ સૂપને તમે સવારે મોર્નિંગ ટાઈમ તમે લઈ શકો છો. ખૂબ જ હેલ્ધી છે. સો ફ્રેન્ડ્સ, એકદમ હેલ્ધી એવો લેમન કોરિએન્ડર સૂપ આપણો તૈયાર થઈ ગયો છે. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને દોસ્તોમાં જરૂર શેર કરજો. બાય બાય. સી યુ નેક્સ્ટ ટાઈમ. હેપી કુકિંગ.